નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આજના ઓનલાઈન વિડિયો લેક્ચરની અંદર. ધોરણ 8 વિષય ગણિત બીજ કોર્સની અંદર એક સ્ટેપ આપણે આગળ ચાલીએ. અગાઉના વિડિયો લેક્ચરની અંદર આપણે જોઈએ કે લસા ગુસા વિશે આપણે શીખી ગયા. હવે અંક ગણિતની સરાસરી, મધ્ય બહુલક વિશેનો આપણે અહીં અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. સરાસરી, માહિતીનો વિસ્તાર, બહુલક, મધ્યસ્થ આ બધું આપણે આજના વિડિયો લેક્ચરની અંદર શીખવાના છે. હવે કોઈ તમને રકમ આપેલી છે, એવું કીધું હોય કે તમે આપેલા રકમની સરાસરી શોધો. તો સરાસરી એટલે સરેરાશ, બરાબર છે. હવે અત્યારે આ આઈપીએલ ની સિઝન તો ઘણા સમય પહેલા પૂરી થઈ ગઈ, થોડીક મેચો બાકી સારું થવાના છે. હજી હમણાં ન્યુઝીલેન્ડ ને ઇન્ડિયાની બરાબર ટેસ્ટ સિરીઝ ગઈ, ન્યુઝીલેન્ડ વિન થયું એટલે આપણે રન આપેલા કોઈ એક બેટ્સમેન છે, ધારો કે વિરાટ કોહલી ને લઈએ, આપણા સૌથી ફેવરેટ બધાનો બેટ્સમેન હોય છે. આપણે ઇમેજિનેશન કરીએ કે ધારો કે વિરાટ કોહલી એ 6 મેચ દરમિયાન કેટલી મેચ રમેલો છે, તો કે 6 મેચ દરમિયાન એને જુદી જુદી મેચની અંદર જુદા જુદા રન આ મુજબ બનાવેલા છે. એને પહેલી મેચની અંદર 36 રન બનાવેલા છે, બીજી મેચમાં 35, ત્રીજી મેચમાં 50, એવી રીતે 46 અને 46, 60 અને 55 આ રીતે 6 મેચમાં જુદા જુદા રન બનાવેલા. હવે તમને એવું કીધું હોય કે વિરાટ કોહલીએ આટલા બધા રન આપી દીધા, તમને ખબર નથી કેમ આ રનની સરેરાશ તમે કાઢો. તો સરેરાશ તમે કઈ રીતના કાઢો? તો સરેરાશ કાઢવા માટે સરાસરી બરાબર, સરાસરી બરાબર ઉપર છે કુલ અવલોકનોનો સરવાળો, કુલ અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ અવલોકન. કુલ કેટલા અવલોકન છે? 1 2 3 4 5 6 કુલ 6 અવલોકન છે. અને કુલ અવલોકનોનો સરવાળો કરીએ અને સરવાળાને જો આપણે એના કુલ મેચ વડે ભાગી દઈએ તો આપણને શું મળશે? મેચની સરાસરી મળશે. તો કુલ અવલોકનોનો સરવાળો આપણે કરીએ 36 35 50 46 60 55. કુલ કેટલા અવલોકન? 1 2 3 4 5 6 ભાગ્યા 6. હવે તમારે આ દરેકનો સરવાળો કરવાનો છે. સરવાળો જો તમને આડો ના આવતો હોય, તમને તમારી નોટબુકની અંદર જ્યારે એક્ઝામ્પલ શીખો ત્યારે તમે શું એ સરવાળો ઊભો પણ તમે કરી શકો. આપણે પાછળની સરવાળો કરીએ. 5 6 11 ને 5 16 16 ને 6 22 નું પકડો વધી 2 5 ને 2 7 7 ને 6 13 13 ને 4 17 17 ને 5 22 22 ને 3 25 ને 3 28 ભાગ્યા 6. 282 ભાગ્યા 6 અને એમ તો સાહેબને આ ઉડાડતા નથી આવડતું. 6 દુ 12 6 તરી 18 6 નો ઘડિયો પૂરો 28 થી વધવો ન પડે. 6 36 6 5 30 કે વધી ગયો. 6 ચોક 24 4 વધ્યા 6 7 42. તમને આ રીતે ઉડાડતા ના આવડે તો તમારે શું કરવાનું કે 282 ભાગ્યા 6 કરવાનું આવી રીતે, બરાબર છે. એટલે એ તમારો જવાબ આવશે. એટલે રનની સરાસરી કેટલી આવી? 47 રનની સરાસરી આવી. કે વિરાટ કોહલીએ જે 6 મેચ દરમિયાન જે જુદા જુદા રન કરેલા છે દરેક ઇનિંગની અંદર, તો એ ઇનિંગની અંદરથી આપણને રનની સરાસરી 47 મળે. હવે તો આને આપણે સરાસરીની અંદર તમારે એક સૂત્ર આવવાનું યાદ રાખવાનું છે. સરાસરી એટલે કુલ અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ અવલોકન. શું છે? અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ અવલોકન. હવે વિસ્તાર એટલે શું? કે આપેલી માહિતીનો વિસ્તાર શું એવું તમને કે અવલોકનોમાંથી મહત્તમ અને લઘુત્તમ અવલોકનોના તફાવતને આપેલી આવૃત્તિ છે એનો વિસ્તાર તરીકે ઓળખવામાં આવે છે. ફરીથી એકવાર કે અવલોકનોમાંથી મહત્તમ અને લઘુત્તમ અવલોકનોના તફાવતને શું કહેવામાં આવે છે? તો કે એનો વિસ્તાર તરીકે ઓળખવામાં આવે છે. ઉપરની માહિતીમાં જો સૌથી વધુ રન જો તો મહત્તમ રન
મહત્તમ રન કેટલા છે? 60 છે. લઘુત્તમ રન એટલે સૌથી ઓછા રન. આપણે ગુજરાતમાં આપણે મેથમેટિકલ શબ્દ મહત્તમ અને લઘુત્તમ. મહત્તમ એટલે સૌથી વધુ અને લઘુત્તમ એટલે સૌથી ઓછા. સૌથી ઓછા મહત્તમ રન અને લઘુત્તમ રન. લઘુત્તમ સૌથી ઓછા રન કેટલા છે? એટલે 35. 35 બરાબર સૌથી ઓછા રન. હવે રનનો વિસ્તાર એટલે કે મહત્તમ માંથી લઘુત્તમ બાદ કરવાનો. 60 - 35 કેટલા આવશે? 60 માંથી 35 જાય તો કેટલા આવશે? ઓકે 25 કે 25. તો કે આપેલા રનનો વિસ્તાર કેટલો થયો? તો કે 25. તો વિસ્તાર એટલે આ એક્ઝામ્પલ દ્વારા તમને સમજાયેલું છે. માત્ર તમારે આને સમજ મેળવવાની છે કે સરાસરી એટલે કે કુલ અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ અવલોકનોની સંખ્યા. અને એવી જ રીતે રનની સરાસરી એટલે કે આપેલા રન છે એમાંથી મહત્તમ રન અને લઘુત્તમ રન બરાબર છે. મહત્તમ રન અને લઘુત્તમ રનના તફાવતને આપેલા વિસ્તારને શું તરીકે ઓળખવામાં આવે? તો કે રનનો વિસ્તાર તરીકે ઓળખવામાં આવે છે. હવે આગળ બહુલક. શું છે? બહુલક કે અવલોકનોના સમૂહમાંથી સૌથી વધુ વખત પુનરાવર્તિત થતી સંખ્યાને આપેલી સંખ્યાનો બહુલક કહેવામાં આવે છે. ફરી એકવાર કે આપેલા કુલ અવલોકનોમાંથી સૌથી વધુ વખત પુનરાવર્તિત થતી સંખ્યાને આપેલા અવલોકનોનો બહુલક તરીકે ઓળખવામાં આવે છે. અને બહુલક એક કરતા પણ વધારે હોઈ શકે છે. શું છે બહુલક? આ એક યાદ રાખજો. ઘણા વિદ્યાર્થીઓ દાખલાની અંદર ઘણા દાખલામાં ભૂલ કરે છે કે આપેલી માહિતીનો બહુલક શોધો. તો બહુલક શોધવાનું હોય ત્યારે કેમ કે છે બહુલક તો એક વાર આપણને બહુલક ક્યારેક પણ એવું બને કે દાખલો તમને મૂકી દીધો હોય બરાબર છે. એમાં શું આવતું હોય છે? બહુલક 2. કે ધારો કે તમને આપણે અહીંયા જો તમને કેટલા 14 સૌપ્રથમ જી પુનરાવર્તિત સંખ્યા કે ફરી એકવાર રિપીટ થતી સંખ્યા આપેલી એટલે 2 કરતા વધારે સૌથી વધુ 13 છે કે તો કે 13 એક છે 16 કે 16 નહીં 12 કે 12 19 એટલે 14 કે 14 અહીં છે બીજું અહીં છે ત્રીજું અહીં 19 છે કે 19. પણ જો યાદ રાખજો હવે ફરી હું કહું છું આપેલી માહિતીમાં સૌથી વધુ વખત પુનરાવર્તિત થતી સંખ્યા 14 છે બરાબર. તો આપેલી માહિતીનો બહુલક શું થશે? તો કે 14 આવશે. શું આવશે? આપેલી માહિતીનો બહુલક 14 આવશે. પણ જો 14 એકવાર ઓછા આપ્યા હોત તો તમને 14 તમને જો એકવાર ઓછા આપ્યા હોત તો એટલે કે 14 બે વાર આપ્યા હોત તો બહુલક શું? તો કે બહુલક 3 બહુલક આવે. કેટલા આવે? 3 બહુલક. 13 પણ બે વાર છે 12 પણ બે વાર છે અને 14 પણ બે વાર થાય. પણ જો 14 એકવાર ઓછા આપ્યા હોત તો પણ અહીંયા 14 આપણને શું છે? 3 વાર આપેલા છે. તો સૌપ્રથમ આપણે પહેલું સ્ટેપ ફોલો એને કરવાનું કે સૌથી વધુ વખત પુનરાવર્તિત થતી સંખ્યાને જ બહુલક તરીકે ઓળખવામાં આવે છે. પણ જો બંને સંખ્યા સરખી આપી હોય તો એકવાર ઓછા આપેલા હોય તો બહુલક કેટલા મળે આપણને? 3 બહુલક મળે બરાબર છે. આ વાત થઈ બહુલક. હવે વાત આવે છે મધ્યસ્થ. તો મધ્યસ્થ રહ્યું ને એ આમ તમને ખાલી આમ વર્ડ ઉચ્ચાર કરો ને મધ્યસ્થ તો તમને મધ્યસ્થીને જ કરો. મધ્યસ્થ એટલે વચ્ચે. મધ્યસ્થ એટલે વચ્ચે કે એક રીતે વચ્ચેના અવલોકન છે ને એને મધ્યસ્થ તરીકે ઓળખવામાં આવે. તો સૌપ્રથમ મધ્યસ્થ શોધવા હોય તો શું કરવાનું કે આપેલા અવલોકનો છે ને ચડતા ક્રમમાં ગોઠવવું. આપેલા અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવવું. શું કરવાનું? આપેલા અવલોકનો છે ચડતા ક્રમમાં ગોઠવો. ચડતા ક્રમમાં ગોઠવીએ. ચડતો ક્રમ એટલે ડાયરેક્ટ તમે નિસરણીના ફરી એકવાર નિસરણીના તમે ડાયરેક્ટ 10મા પગથિયે જતા હશો ઉપર ચડવાના તો કે ના 1 2 પહેલા પગથિયે બીજા પગથિયે ત્રીજા પગથિયે એટલે નાની સંખ્યા તરફથી મોટી સંખ્યા તરફ જવું એટલે ચડતો ક્રમ. તો અહીંયા સૌથી નાની સંખ્યા જુઓ તો
એના પછીની સંખ્યા 12 કેટલી વાર છે કે 12 બે વાર તો બે વાર લખવાનું, એક વાર જ નથી લખવાનું, બંને વાર લખવાનું. 12 પછી 13 કેટલી વાર છે? 13 પણ બે વાર. 14 એક બે ત્રણ વાર 14 લખો. 14 પછી મોટી સંખ્યા 16 અને પછી મોટી સંખ્યા 19. હા આરી રીતે 3 3 6 9 બને ક્યારે બોલો સંખ્યા કાઉન્ટ કરી લેવાની, કોઈ એક સંખ્યા ખોટી નથી ને, બરાબર. હવે મધ્યસ્થ શોધવા માટે સૂત્ર છે. હવે જો અહીંયા એકી સંખ્યાની અંદર અવલોકન આપે 1 2 3 4 5 6 7 8 9 9 અવલોકનો આપે, બરાબર. 9 એક અવલોકન છે એટલે કે n + 1 ભાગ્યા 2 નું અવલોકન શું છે કે જ્યારે એકી સંખ્યા આપેલી હોય, કેવી સંખ્યા આપેલી છે? એકી સંખ્યા છે તો એ અવલોકનની કુલ એકી સંખ્યા છે, બરાબર. તો ત્યારે સૂત્ર છે મધ્યસ્થ બરાબર n + 2 અને n + 1 ભાગ્યા 2 નું અવલોકન. અહીંયા એટલે કેટલા છે? ટોટલ 9 અવલોકન છે કે 9 + 1 ભાગ્યા 2 નું અવલોકન. અહીં 9 + 1 એટલે 10 ભાગ્યા 2 નું અવલોકન. 2 × 5 = 10 એટલે કે 5 નું અવલોકન. અહીંયાથી પહેલેથી 5 ગણો 1 2 3 4 5 તો આપેલી માહિતીનો મધ્યસ્થ શું મળ્યો? 15. મધ્યસ્થ 15. બરાબર. તો તમારે આ રીતનો દાખલો પૂછાય. કઈ રીતનો? આ કે આપેલી માહિતીનો બહુલક, સરાસરી અને મધ્યસ્થ શોધો. તો હું તમને આ દાખલો એક કરાવવા છું, બરાબર. આપેલી માહિતીનો સૌપ્રથમ તો સરાસરી શોધો. સરાસરી હું સૂત્ર લખતો નથી, તમને ખબર છે કે ઉપરના કુલ અવલોકનોનો સરવાળો ભાગ્યા કુલ અવલોકનોની સંખ્યા. ઉપર રહેલા એટલે અવલોકનોનો કુલ સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા. 6 + 15 + 120 + 50 + 100 + 80 + 10 + 15 + 5 + 10 + 15 ભાગ્યા અવલોકન ગણો 1 2 3 4 5 6 7 8 9 10 11. ઉપરના અવલોકનોનો સરવાળો કરવાનો. 5 ને 5 10 10 ને 5 15 15 ને 5 20 20 ને 6 26 26 નો છકડો વધી 2 2 ને 3 4 5 6 6 ના 14 14 ને 5 19 20 21 1 22 22 નો બગડો વધી 2 3 4 426 ભાગ્યા 11 11 વડે ભાગ ચાલશે 11 × 22 11 × 3 33 આવશે. ભાગ કરશે ચાલો 11 વડે ચાલો 426 11 × 33 7 હા બરાબર છે ચાલો. હા બરાબર છે. 426 ભાગ્યા 11 કે સૌપ્રથમ 3 વડે ભાગ ચલાવો અને શું કરે 11 × 3 11 × 4 44 11 × 33 7 8 9 9 વડે 96 11 9 99 11 × 88 8 11 × 7 38.7 સરાસરી આવશે. કેટલી આવશે સરાસરી? 38.7. હવે સરાસરીનો ટોપિક પૂરો. બહુલક
બહુલક તો તમને ખબર છે એમાં કે કેલ્ક્યુલેશન કરવાનું નથી, એમાં તો માત્ર ગણતરી જ કરવાની છે. ગણતરીને પણ એમાં આપણે પુનરાવર્તિત કરી શકીએ. વધુ વખત આવી સંખ્યા ગોતો 6 આવે છે નથી આવે. 15 આવે તો 2 3 120 નથી, 50 નથી, 100 નથી, 80 નથી, 10 છે લેવા. તો આપેલી સંખ્યાનો સૌથી વધુ વખત કઈ સંખ્યા પુનરાવર્તિત થાય છે? 15. તો આપેલી સંખ્યાનો બહુલક કેટલો હશે? 15. હવે આવશે મધ્યસ્થ. મધ્યસ્થ બરાબર. તો સૌપ્રથમ શું કરવાનું કે આપેલી સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવો. ચડતા ક્રમમાં ગોઠવો. ચડતા ક્રમમાં ગોઠવો. ચલો સૌપ્રથમ નાની સંખ્યા છે 5, પછી આવશે 6, 5 6 10, 10 કેટલી વાર છે? 10 બે વાર. પછી આવશે 15, 15 ત્રણ વાર, 15 ત્રણ વાર છે. 15 પછીની સંખ્યા 50, 50 પછીની સંખ્યા 100, સોરી 80, 80 પછીની સંખ્યા આવશે 100, 100 પછીની સંખ્યા 120. 11 સંખ્યા છે 1 2 3 4 5 6 7 8 9 10 11 થઈ ગઈ. તો ચડતા ક્રમ. હવે સંખ્યા ગણો. કેવી સંખ્યા છે? 11 છે તો 11 એકી સંખ્યા છે. એટલે મધ્યસ્થનું સૂત્ર આવશે n + 1 ભાગ્યા 2 નું અવલોકન. n કેટલા છે? 11 + 1 ભાગ્યા 2 નું અવલોકન. 11 ને 1 12, 12 ભાગ્યા 2 નું અવલોકન. 2 6 12, 6 નું અવલોકન. 6 1 2 3 4 5 6. તો આપેલી માહિતીનો મધ્યસ્થ શું થશે? 15. મધ્યસ્થ કેટલો થશે? 15. તો આ વાત થાય સરાસરી, બહુલક અને મધ્યસ્થ. તો વિદ્યાર્થી મિત્રો તક અને સંભાવના. તો ઘણીવાર તમે એવું તમારા મિત્રને કહી શકો કે વાદળ કેડા આજે વરસાદ આવશે. આવશે વરસાદ આવે પણ ખરો અને ના પણ આવે. કોઈ ઘટના ચોક્કસ છે. શું છે? કોઈ ઘટના ચોક્કસ છે. ચોક્કસ ઘટના એટલે સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે. સૂર્ય પૂર્વ દિશામાં જ ઉગે એ ચોક્કસ ઘટના છે. બરાબર છે? તો ચોક્કસ ઘટના હોય એની સંભાવના કેવી હોય? 1. કેટલી સંભાવના હોય? 1 હોય. કારણ કે સૂર્ય પૂર્વ દિશામાં જ ઉગે છે. બરાબર. હવે બીજું કે ધ્રુવનો તારો ઉત્તર દિશામાં હોય છે. ધ્રુવ નામ સાંભળ્યું છે દરેક વિદ્યાર્થી મિત્રો. તો કે ધ્રુવનો તારો ઉત્તર દિશામાં જ હોય છે. પણ એ ચોક્કસ ઘટના છે કે સૌથી પહેલો તો ઉગતો તારો પણ ધ્રુવનો તારો છે. અને ક્યાંથી બનવું? તો કે ઉત્તર દિશામાં જ પણ હોય છે. તો આ ઘટના કેવી કે આ ઘટના પણ ચોક્કસ છે. અશક્ય ઘટના કે જે ઘટનાનો કોઈ સંદેશ ખોટી છે એમ લાગે કે હું એમ કહું કે રવિ છે એને 100 માંથી 102 માર્ક્સ આવે ક્યારે? તમને પણ ખબર પડે, આપણા નાના છોકરાને પણ ખબર પડે કે સાહેબ 100 માંથી 102 માર્ક્સ આવે કઈ? તો કે એ કેવી ઘટના છે? અશક્ય ઘટના. બરાબર છે? શક્ય ચોક્કસ ઘટના, અશક્ય ઘટના. તો અને સંભાવના, આ બધી સંભાવના તરીકે ઓળખવામાં. બરાબર છે? ચોક્કસ ઘટનાની સંભાવના 1 હોય છે, અશક્ય ઘટનાની સંભાવના 0 હોય છે, અને સંભાવના હંમેશા 0 અથવા 1 ની વચ્ચે આવેલી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો આજના વિડિયો લેક્ચરની અંદર સરાસરી, વિસ્તાર, બહુલક અને મધ્યસ્થ અને પ્લસ થોડીક આપણે સંભાવના વિશેની માહિતી મેળવી. અહીંયા આપણું પ્રકરણ 3 શરૂ થાય છે. હવે પછી આપણે પ્રકરણ 4 તરફ આગળ વધીશું અગાઉના વિડિયોમાં. તો વિદ્યાર્થી મિત્રો વિડિયો નિહાળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય ભારત.